આપણે યમ ધોરણના 16મા પાઠમાં પાચન તંત્રમાં પાચન ક્રિયા શીખી રહ્યા છીએ. ભૌતિક પાચનની વાત કરી, એના પછી રાસાયણિક પાચનમાં આપણે જઠરમાં અને છેલ્લે લેક્ચરમાં આપણે પકવાસીમાં જે ખોરાકનું રાસાયણિક પાચન થાય એની વાત સમજ્યા. થોડી વાત આપણે રિપીટ કરીએ પછી આગળની વાત કરીએ. આપણે છેલ્લે શીખ્યા કે જઠરમાંથી આવતો વિઘન સ્વરૂપનો અને એસિડિક એવો ખોરાક જેને આમ પાક કહેવાય અથવા જઠરમાંથી આવે છે એટલે એને જઠર પાક કહેવાય. એ જેવો પકવાસીમાં પ્રવેશે એવું તરત પકવાસીની દીવાલ એ જઠર પાકની અમલીયતાથી ઉત્તેજાય અને કેટલાક અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે. કોલસિસ્ટોકાઇનિન CCK, પેનક્રિઓઝાઇમિન PZ, એન્ટરગેસ્ટ્રિન અથવા GIP, ગેસ્ટ્રિક ઇન્હિબિટરી પેપ્ટિડેઝ, પ્રોસિક્રિટિન અને એક સહ ઉત્તેજક એન્ટરોકાઇનેસ. આમાંનો એકેય ખોરાકના પાચનમાં ઉપયોગી એવો પદાર્થ નથી, કારણ કે કોલસિસ્ટોકાઇન એ પિત્તાશયમાં જઈ એને સંકોચે અને પુષ્કળ પિત્તરસનો સ્ત્રાવ એ પકવાસીમાં પ્રેરે. પેનક્રિઓઝાઇમિન પણ સ્વાદુપિંડમાં જાય એને ઉત્તેજે અને પુષ્કળ સ્વાદુરસનો સ્ત્રાવ પકવાસીમાં પ્રેરે. એની જોડે પ્રોસિક્રિટિન જઠર પાકની એસિડિકતાને લઈ અને એ ફેરવાય સિક્રિટિનમાં અને એ સિક્રિટિન પણ સ્વાદુપિંડમાં જાય એને ઉત્તેજે અને પેનક્રિઓઝાઇમિનની જેમ જ સ્વાદુરસનો સ્ત્રાવ એ પકવાસીમાં કરાવડાવે. અને એન્ટીગેસ્ટ્રિન અથવા GIP એ જઠરમાં જઈ અને ગેસ્ટ્રિનની અસર નાબૂદ કરે અને એને લઈ જઠરસનો સ્ત્રાવ બંધ થવાથી મુદ્રિકા સ્નાયુ કે ડીજઠર વાલ્વ બંધ થાય, જેને કારણે જઠરમાંથી પકવાસીમાં આવેલો ખોરાક પાછો પકવાસીમાં જઠરમાં પાછો આવે નહીં. કોઈને કદાચ વિચાર આવે કે ઉલટી થાય છે ને, રોગગ્રસ્ત તેની વાત જુદી છે. માણસને રોગ થાય ત્યારે તો જે પ્રાકૃતિક પ્રક્રિયાઓ થતી હોય જે આપણે શીખવાડીએ છીએ સમજીએ છીએ, તંદુરસ્ત વ્યક્તિમાં જેવી ક્રિયાઓ થતી હોય એવી ક્રિયાઓ ના થાય તો જ તેને આપણે રોગગ્રસ્ત કહીએ ને. એટલે ઉલટી કે વોમિટ થવી એ અલગ વસ્તુ છે, પણ નહીંતર તંદુરસ્ત વ્યક્તિમાં આ એન્ટીગેસ્ટ્રિનને લઈ ગેસ્ટ્રિનની અસર નાબૂદ થતાં જઠરસનો સ્ત્રાવ બંધ થવાથી હવે મુદ્રિકા સ્નાયુ બંધ થાય, કારણ કે ખુલ્યા હતા તેમ HCLને કારણે. HCL ક્યાંથી આવ્યો? જઠરસના સ્ત્રાવમાંથી આવે છે. જઠરસનો સ્ત્રાવ બંધ થાય બધો HCL છે વિતરી જાય અને HCLની અસર દૂર થાય એટલે પહેલાં મુદ્રિકા સ્નાયુ ધીમે ધીમે બધા ઢીલા પડ્યા હોય, વળી પહેલાં પ્રથમ થઈ જાય અને મુદ્રિકા સ્નાયુ રૂપી એ નિજઠર વાળાઓને બંધ કરી દે એટલે પકવાસીનો ખોરાક હવે પાછો જઠરમાં આવશે નહીં. સહ ઉત્સેચક એન્ટરોકાઇને એ આપણે સમજેલા કે સ્વાદુરસની અંદર પ્રોટીનને પચાવવા માટેના 3 ઉત્સેચકો હોય. પ્રોટીન ઉત્સેચકો ટ્રિપ્સિનોજન, કાઇમોટ્રિપ્સિનોજન અને પ્રોકાર્બોક્સી પેપ્ટિડેઝ. એ પૈકી ટ્રિપ્સિનોજનને સહ ઉત્સેચક એન્ટરોકાઇને એ સક્રિય ટ્રિપ્સિનમાં ફેરે. આ સક્રિય ટ્રિપ્સિન એ બાકીના ટ્રિપ્સિનોજન, કાઇમોટ્રિપ્સિનોજન અને પ્રોકાર્બોક્સી પેપ્ટિડેઝને અનુક્રમે ટ્રિપ્સિન, કાઇમોટ્રિપ્સિન અને કાર્બોક્સી પેપ્ટિડેઝમાં ફેરવી નાખે. હવે આ સક્રિય બનેલા પ્રોટીન પ્રકારના ઉત્સેચકો એ ખોરાકમાં રહેલા પ્રોટીનનું પાચન કરે. આપણે અગાઉ જોયું કે જઠરમાં પ્રોટીનનું પાચન થઈ ચૂક્યું થોડું ઘણું અને એનું રૂપાંતર થયું છે પેપ્ટોન અને પ્રોટીઓઝમાં. તો પ્રોટીન પેપ્ટોન અને પ્રોટીઓઝની ઉપર અસર કરે આ ટ્રિપ્સિન, કાઇમોટ્રિપ્સિન અને કાર્બોક્સી પેપ્ટિડેઝ, એ તેને કરે ડાયપેપ્ટાઇડ. બીજો ઉત્સેચક સ્વાદુરસનો એમાઇલેઝ એ પોલિસેકરાઇડને ફેરવે ડાયસેકરાઇડ જેવા કે માલ્ટોઝ, સુક્રોઝ, લેક્ટોઝમાં. લિપિડનું પાચન કરતો ઉત્તેજક સ્વાદુરસનો લાઇપેઝ એને ફેરવે ફેટી એસિડ અને આલ્કોહોલ કે મિશ્રણમાં. અને ન્યુક્લિક એસિડનું પાચન કરતો ઉત્તેજક ન્યુક્લિયેઝ અથવા રિબો ન્યુક્લિયેઝ એ DNA RNA ફેરવે મોનો અથવા ડાઈ ન્યુક્લિયોટાઇડમાં. આટલું પાચન થાય ખોરાકના લગભગ બધા ઘટકોનું ઘણું બધું પાચન થયું કહેવાય. એને અંતે હવે આ ખોરાક અર્ધઘન સ્વરૂપમાં ના રહે, હવે જઠરમાંથી આવેલો અર્ધઘન સ્વરૂપનો ખોરાક પકવાસીમાં આટલા પાચન અંતે પ્રવાહી સ્વરૂપમાં આવી જાય અને આલ્કલીય થઈ જાય. એસિડિક હતો એ એવા પિત્તરસને કારણે આલ્કલીય સ્વરૂપમાં ફેરવાઈ જાય, કારણ કે જ્યાં સુધી પિત્તરસ એ જઠર પાકની અમલીયતા દૂર કરી અને આલ્કલીયતા ના ઊભી કરે, એસિડિકતા દૂર કરી અને દ્વેજિકતા ના ઉત્પન્ન કરે ત્યાં સુધી સ્વાદુરસને ઉત્તેજકો કામ કરી શકે નહીં. સ્વાદુરસને ઉત્તેજકો છે એ બેઝિક pH ઉપર કામ કરવા ટેવાયેલા છે, એસિડિક pH ઉપર નહીં. જે આ પેપ્સિન છે એ એસિડિક પીએચમાં કામ કરવા ટેવાયેલો જઠરનો પ્રોટીન પ્રકારનો ઉત્સેચક છે,
જ્યારે પકવાસીના પ્રોટીન પ્રકારના ઉત્સર્જકો એ બેઝિક માધ્યમમાં કામ કરે છે એવું કહેવાય. એટલે હવે એ ખોરાક પ્રવાહી અને આલ્કલીય થઈ ગયો. જઠરમાંથી આવેલો અર્ધઘન એસિડિક ખોરાક હવે પ્રવાહી અને આલ્કલીય થઈ ગયો. હવે એ પ્રવાહી આલ્કલીય પ્રવાહી એમાં ખોરાકનું મહદઅંશ રાસાયણિક પાચન થઈ ચૂક્યું છે એ હવે મધ્યાંતરમાં પ્રવેશે. પકવાશય નાનો આંતરમાં શરૂઆતનો 25 સેન્ટીમીટરનો જઠર સાથે યુ-શેપ બનાવતો ભાગ છે જેમાં સ્વાદુપિંડ યકૃત પોતાના પિત્તર સદૃશ ઠાલવે છે. હવે નાના અંતરણ એની પછીનો વચ્ચેનો ભાગ એને આપણે કહીએ છીએ મધ્યાંતર. એ મધ્યાંતરમાં આલ્કલીય પ્રવાહી દાખલ થાય. ત્યાં જે ક્રિયા થાય રાસાયણિક પાચનની એને કહેવાય મધ્યાંતરમાં થતી રાસાયણિક પાચનની ક્રિયા. તો મધ્યાંતરની અંદર આપણે અગાઉ સમજાવ્યું છે દેહકાની પાચન ક્રિયામાં 7મા પાઠમાં કે બે બીજા અંતઃસ્ત્રાવો પકવાસથી દિવાળી સ્ત્રાવ પામે ડિયોક્રાઇની અને ઇન્ટેરોક્રાઇની. એ આ મધ્યાંતરની દિવાળીને ઉત્તેજે. મધ્યાંતરની સૌથી અંદર દિવાળ એટલે શ્રેષ્ઠમ સ્તર. કોઈ પણ પાચનનો અંદરનો સ્તર આપણે શ્રેષ્ઠમ સ્તર કહીએ છીએ. આપણે અગાઉ વિચાર સમજ્યા છીએ કે પાચન માર્ગ દિવાળમાં 4 સ્તરો હોય. બહાર સ્તર કરો અંદર તરફ જાઓ તો પહેલું લસી સ્તર, બીજું સ્નાયુ સ્તર, ત્રીજું અધર શ્રેષ્ઠ પણ ચોથું શ્રેષ્ઠમ સ્તર. સ્નાયુ સ્તર સોરી લસી સ્તર, સ્નાયુ સ્તર, અધઃ શ્રેષ્ઠમ અને શ્રેષ્ઠમ સ્તર. તો પકવાસ આ મધ્યાંતરની દિવાળમાં રહેલું અંદરનું સ્તર શ્રેષ્ઠમ સ્તરને એ બે અંતઃસ્ત્રાવ ઉત્તેજે ડ્યુરોક્રાઇન અને એન્ટરોક્રાઇન જે ઉત્પન્ન થયા પકવાસ દિવાળમાંથી એ વહન પામીને મધ્યાંતરમાં પ્રસરે એટલે દિવાળ ઉત્તેજે. અને મધ્યાંતરની દિવાળ એ અંતઃસ્ત્રાવની અસરથી પુષ્કળ પાચક રસ એવા આંતરરસનો સ્ત્રાવ કરે. કારણ કે મધ્યાંતર એટલે આંતરડું, આંતરડામાંથી ઉત્પન્ન થતો પાચક રસ એને કહેવાય અંતરરસ. જેમ જેઠરનો પાચક રસ એને આપણે કહીએ છીએ જેઠરરસ, આને કહેવાય આંતરરસ. એ આંતરરસની અંદર પણ ઘણા બધા મુખ્ય મુખ્ય ખોરાકના ઘટકોના પાચનના ઉત્સેચકો હોય. એમાં એક છે પ્રોટીનનું પાચન કરતો ઉત્સેચક, સોરી પેપ્ટિડેઝ અથવા ઘણી બધાને કહેવાય છે ડાયપેપ્ટિડેઝ. એ અસર કરે ડાયપેપ્ટાઇડ ઉપર. ડાયપેપ્ટિડેઝ અથવા ટૂંકમાં પેપ્ટિડેઝ એ એમિનો એસિડની વચ્ચે રહેલો એક પેપ્ટાઇડ બંધને તોડે અને એમાંથી એમિનો એસિડ છે બંને તો જેટલા પણ હોય એ છૂટા પડી જાય. જેટલા પણ ડાયસફેડ દાણા હોય બધામાંથી એમિનો એસિડ છૂટા પડી જાય. આ એમિનો એસિડને કહેવાય હવે મોનોપેપ્ટાઇડ અથવા તો મોનોમર. આનું પાચન શક્ય નથી. હવે આનું શોષણ છે મધ્યાંતરમાંથી ખોરાક આગળ જાય નાના અંતરાળ છેલ્લો ભાગને કહેવાય શેષાંતર. શેષ એટલે છેલ્લું વધેલું, અંતરમ એટલે વાંતળું, નાના અંતરાળ છેલ્લો ભાગ છેલ્લું ગુજરું એને કહેવાય શેષાંતર. એમાં શોષણ થશે એટલે પ્રોટીનનું પૂરેપૂરું પાચન આ મધ્યાંતર દિવાલમાં થઈ ગયું કહેવાય. અહીંયા એક વસ્તુ નોંધવાની આપણને કંઈક વાર એક્ઝામમાં પૂછાય છે. આની પહેલાં પકવાસીમાં આપણે જોયું ટ્રિપ્સિનનો જન નિષ્ક્રિય અવસ્થામાં સ્ત્રાવ પામે છે અને પછી ટ્રિપ્સિનમાં ફેરવાય છે. સ્ત્રાવ પામ્યા પછી સક્રિય એવા ટ્રિપ્સિનમાં ફેરવાય છે. જઠરમાં આપણે એવું જોયું પ્રોટીનનું પાચન કરતા ઉત્સેચક પ્રોટીએઝ પેપ્સિનોજન નિષ્ક્રિય અવસ્થામાં સંગ્રહાયેલો હોય, નિષ્ક્રિય અવસ્થામાં સ્ત્રાવ પામે અને પછી એ સક્રિય પેપ્સિનમાં ફેરવાય. સ્ત્રાવ પામ્યા પછી પુલાની અંદર. અહીંયા આપણે એવું નાખી પ્રોટીનનું પાચન કરતા ઉત્સેચક એ આ રીતે નિષ્ક્રિય જ્યારે સક્રિય બને પણ હવે એ પાચન કર્યું નાખ્યું. અહીંયા આપણે એવું કહી શકીએ એમ પણ નથી કારણ કે પેપ્ટિડેઝ સક્રિય ઉત્સેચક જ છે અને આંતરડાના દિવાલમાં સક્રિય અવસ્થામાં સંગ્રહ પામે છે, સ્ત્રાવે સક્રિય અવસ્થા પામે છે. સીધું જ થયા ડાયપેપ્ટાઇડનું પાચન કરી એને પહેલે એમિનો એસિડમાં. તો આ બાબત આપણને કંઈક વાર પરીક્ષામાં પૂછાય છે કે જઠરીય અને પકવાસીના પ્રોટીએઝ નિષ્ક્રિય અવસ્થામાં સ્ત્રાવ પામે છે ત્યારે આંતરરસનો પ્રોટીએઝ સક્રિય અવસ્થામાં સ્ત્રાવ પામે છે. જઠરમાં પેપ્સિનોજન અને પકવાસીમાં ટ્રિપ્સિનોજન નિષ્ક્રિય છે ત્યારે આંતરડા મધ્યાંતરનો અંતરરસનો પેપ્ટિડેઝ સક્રિય છે. સમજાવો કારણ આપો, વૈજ્ઞાનિક સમજૂતી આપો. તેનું કારણ એકદમ સિમ્પલ છે.
કે આ પેપ્ટિડેઝ છે ને એ પ્રોટીનનું પાચન કરે છે, કારણ કે આ ડાયપેપ્ટાઇડ પ્રોટીનનું સ્વરૂપ છે, પણ પ્રોટીન નથી. પ્રોટીન કોને કહેવાય? એમિનો એસિડનો પોલિમર હોય. એમિનો એસિડના અસંખ્ય અણુઓ પેપ્ટાઇડ બંધથી જોડે અને જે પોલિપેપ્ટાઇડ શૃંખલા બનાવે તો એને પ્રોટીન કહેવાય. આ પ્રોટીનનું લગભગ પાચિત સ્વરૂપ છે. ડાયપેપ્ટાઇડનો મતલબ હવે એક જ પેપ્ટાઇડ બંધ રહ્યો છે. ડાય એટલે બે, બે એમિનો એસિડની વચ્ચે એક પેપ્ટાઇડ બંધાયેલો છે, એને આ પેપ્ટિડેઝ તોડે છે. એનો મતલબ લાંબી ચેઇન કે શૃંખલા હોય, એટલે કે પોલિપેપ્ટાઇડ શૃંખલા હોય, એટલા બધા બંધ ન તોડી શકે નહીં. એટલા બધા બંધનો મતલબ, પોલિપેપ્ટાઇડનો મતલબ પ્રોટીન. પ્રોટીનમાં રહેલા અસંખ્ય એમિનો એસિડની વચ્ચે રહેલા અસંખ્ય પેપ્ટાઇડ બંધના ઉત્સેચક તોડી શકે નહીં. એટલે કે આ ઉત્સેચક એ આપણા આંતરડામાં એટલે કે સ્તરીમાં સંગ્રહાય તો સ્તરીમાં પ્રોટીન છે, ડાયપેપ્ટાઇડ નથી. ડાયપેપ્ટાઇડ પ્રોટીનનું સ્વરૂપ છે, પ્રોટીનનું લગભગ પચેલું સ્વરૂપ. પણ સ્તરીમાં પ્રોટીન પાચિત સ્વરૂપમાં નહીં આવતા, પ્રોટીન પ્રોટીનના સ્વરૂપમાં હોય છે, જેની ઉપર અસર કરી શકે નહીં. એટલે પેપ્ટિડેઝ પ્રકારના ઉત્સેચક એ ભલે પ્રોટીનનું પાચન કરતો ઉત્સેચક કહેવાય, પરંતુ તે ડાયપેપ્ટાઇડ ઉપર અસર કરે છે અને એને ફેરવે છે એમિનો એસિડમાં. અને સજીવ શરીરમાં એ ડાયપેપ્ટાઇડ નહીં પણ પ્રોટીન જે પોલિપેપ્ટાઇડના સ્વરૂપમાં સંગ્રહ પામેલો હોય છે, જેની ઉપર આ પેપ્ટિડ અસર કરતો નથી. માટે યજમાનને કોઈ નુકસાન નહીં કરે, યજમાનની જીવિતતા જોખમાશે નહીં. માટે પેપ્ટિડેઝ સક્રિય અવસ્થામાં જ સંગ્રહાયેલો હોય અને સક્રિય અવસ્થામાં જ ફાળો પામે છે. જ્યારે આ જે છે પેપ્સીનો જન્મ, ટ્રિપ્સીનો જન્મ, જઠરનો ટ્રિપ્સીનો જન્મ, પકવાસનો ટ્રિપ્સીનો જન્મ, એ પ્રોટીનનું પાચન કરતા ઉત્સેચકો છે. શરીરમાં તો પ્રોટીન હોય એટલે એ નિષ્ક્રિય અવસ્થામાં હોય, એના કારણે યજમાનની જીવિતતા જોખમાય નહીં. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું. એના પછી આંતરસની અંદર બીજો એક ઉત્સેચક છે, એ કાર્બોહાઇડ્રેટનું પાચન કરતો ઉત્સેચક માલ્ટેજ, સુક્રેજ અને લેક્ટેટ, જે અનુક્રમે માલ્ટોઝ, સુક્રોઝ અને લેક્ટોઝનું પાચન કરશે. અને આપણે જાણીએ છીએ આ નવમા પાઠના આધારે કે માલ્ટોઝની અંદર માલ્ટેટથી પાચન થાય એટલે એમાં બે ગ્લુકોઝના અણુઓ છૂટા પડી જાય. ગ્લુકોઝ છે એનો કહે મોનોસેકરાઇડ, આપણે ડાયસેકરાઇડ છે. સુક્રેઝ, સુક્રોઝમાંથી ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ નામના બે આલ્ડો અને કેટલો છૂટા પડે એ મળી શકાય છે. અને લેક્ટોઝમાંથી પણ લેક્ટેજ એ ગ્લુકોઝ અને ગેલેક્ટોઝ નામના બે મળી શકાય છૂટા પડે. હવે તરીકે મળી શકાય એનું શોષણ શક્ય બને છે, બરાબર. એટલે અહીંયા કાર્બોહાઇડ્રેટનું પૂરેપૂરું પાચન થઈ ગયું કહેવાય. અપવાદરૂપે ઘણી વાર સુક્રેઝ છે એ અંતઃસ્ત્રાવને ઇન્વર્ટેડ પણ કહેવાય છે. ઘણી વાર આપણે એને ઇન્વર્ટેડ તરીકે પણ ઓળખીએ છીએ સુક્રેજ છે ઉત્સેચકને. એવી રીતે લિપિડનું પૂરેપૂરું પાચન આમ તો પકવાસેમાં થઈ ગયું હોય પણ કદાચ જો બાકી રહી ગયું હોય તો લાઇપેજ નામનો ઉત્સેચક એ પણ અંતરસમાં હોય અને એ જે બાકી રહી ગયેલો લિપિડનો ભાગ છે મધ્યાંતરમાં ખોરાક પહોંચે તો એનું પાચન કરી એને ફેટી એસિડ અને ગ્લિસરોલ અથવા તો આલ્કોહોલમાં થઈ નાખે. અને છેલ્લે ન્યુક્લિયો ટાઇડેઝ અને ન્યુક્લિયો સાઇડેઝ આ નામના આંતરસના ઉત્સેચકો છે એ આપણે હમણાં અગાઉ બતાવીએ. ન્યુક્લિયો ટાઇડ એના ઉપાસ હતા ન્યુક્લિયો ટાઇડેઝ એને ફેરવી નાખી ન્યુક્લિયો સાઇડેઝમાં એની ફોસ્ફરસ છે છૂટું પડે છે. ન્યુક્લિયો સાઇડ ઉપર હતા તો ન્યુક્લિયો સોરી આ ન્યુક્લિયો સાઇડ આવશે ન્યુક્લિયો સાઇડ્સ એની ઉપર તો ઉત્સેચક ન્યુક્લિયો સાઇડેઝ એને ફેરવી નાખે પેન્ટોઝ શર્કરા અને વચ્ચે નાઇટ્રોજન બે જે હોય છે આરએનએ હોય તો એ જી સી યુ હોય પહેલાની ગુવાની યુસિન અને સાઇટોસિન ડીએનએ હોય તો એ જી સી ટી હોય એટલે ગુવાની સાઇટોસિન અને થાઇમિન ટૂંકમાં નાઇટ્રોજન બે
બધા મોનોમર કહેવાય, આલ્ડો પેન્ટોઝ તો ખરાબ પણ મોનોમર કહેવાય, હવે ભોજન શક્ય બને. તો આવી રીતે ખોરાકનું મધ્યાંતમાં રાસાયણિક પૂરેપૂરું પાચન થઈ જાય, અને પૂરું પાચન થયા પછી હવે આ ખોરાકનું શોષણ છે એ અટકે બને. અહીંયા આ પણ જઠરના પાચનની જેમ આમાં ઓછી માહિતી હતા, આપણે આપણને બે માર્કની અંદર પૂછાય બોર્ડની એક્ઝામની વાત કરીએ તો મધ્યાંતરમાં માનવ મધ્યાંતર હોય તો રાસાયણિક પાચન સમજાવો, આખી વસ્તુ છે એ સમજાવવાની. અહીંયા આપણે પાચન ક્રિયા પૂરી કરી બરાબર, ભૌતિક પાચન, રાસાયણિક પાચન. રાસાયણિક પાચનને સમજવાની સરળતા માટે આપણે આવા ચાર ભાગમાં વહેંચીએ છીએ, મોઢામાં, જઠરમાં, અપ્પસ્થિમાં અને મધ્યાંતરમાં. હવે શેષાંત્ર અને મોટું આંતરડું પાચન માર્ગને બે ભાગ બચ્યા, એમાં હવે શોષણ થશે. હવે આપણે સમજીએ છીએ શોષણ કેવી રીતના શોષણની ક્રિયા છે એને આપણે એબ્સોર્પ્શન નહીં પણ અભિશોષણ તરીકે ઓળખીએ છીએ, એડસોર્પ્શન તરીકે ઓળખીએ છીએ. તમારે કેમિસ્ટ્રીમાં એ શબ્દનો અર્થ જે આવી ગયો, અહીંયા આપણે છે ને પચેલા ખોરાકનું કે બાકી ઘટકોનું શોષણ એવું નહીં લખીએ, એના બદલે આપણે અહીંયા એક શબ્દ લક્ષણ માટે પાચિત ઘટકોનું અભિશોષણ એવું લખીએ, પાચિત ઘટકોનું અભિશોષણ. તમને થોડો અંદાજ આવે એટલે એક નાની એવી આપણે એક્ઝામ્પલની વાત કરીએ તો શોષણનો મતલબ શું કે તમે તમારી જે લખવાની નોટબુક છે પુસ્કેટ બુક એને ખોલી અને એની ઉપર પાણી ટીપો મૂકો, તરત કાગળ શોષી લે. ઇંકનું ટીપો મૂકો, લિક્વિડ ઇંક, તરત એ શોષાઈ જાય. તેલનું ટીપો મૂકો, તરત શોષાઈ જાય. આવી રીતે એનો શોષણનો ગુણધર્મ છે, એ શોષે છે. એવું અહીંયા શોષણ કરવાનું નથી. અહીંયા તો જે ખોરાક પચેલો છે એમાં ફક્ત પચેલા ઘટકો જ છે એવું નથી, પાછી ઘટકો જ છે એવું નથી, પચેલા નહીં આવે કેટલા ઘટકો પણ છે. અને એ સિવાય પચેલા ઘટકો છે એનું 100% શોષણ કરવાનું નથી. જે પચેલા ઘટકો જે આપણા કામના ઘટકો છે એનું આપણે જરૂરી હોય એટલું શોષણ કરવાનું છે. એટલે અહીંયા પસંદગીશીલ શોષણ થાય છે. એટલે કે તમે સાહેબ મૂકો, તેલ મૂકો, પાણી મૂકો, એમાંથી ફક્ત પાણી શોષાય, તેલને સાઈ ના શોષાય. તો એનો મતલબ થયો કે શોષણની ક્રિયા પસંદગી દર્શાવે છે. અને જરૂર છે એ વસ્તુનું શોષણ થાય છે, જરૂર નથી એ વસ્તુનું શોષણ નહીં થાય. તો અહીંયા એટલા માટે આપણે કહીએ છીએ અભિશોષણ. બરાબર, આમ તો આવો અર્થ એક્ઝેક્ટ નથી, તમને સમજાય એટલે મેં તમને આ શબ્દ અલગ પાઈ બતાવ્યો. શોષણ કરતાં અભિશોષણ આ રીતે અલગ છે. અભિશોષણ અથવા અધિશોષણ, એડસોર્પ્શન એ થોડું જુદું છે, તમે એ કેમિસ્ટ્રીમાં સમજાય જ છો. પણ જસ્ટ સામાન્ય ખ્યાલ માટે આપણને બુકમાં આપ્યું નથી, આપણને પૂછાય નહીં. આપણે ખ્યાલ આવે કે શોષણના બદલે અભિશોષણ કેમ લખ્યું, કારણ કે એ પસંદગીથી શોષણ છે. માટે તમે જુઓ કે મળ નિકાલ પામે અને કામની વસ્તુ શોષાય છે, એના બદલે મળ શોષાય અને કામની વસ્તુ નિકાલ પામે તો પ્રાણીનું પોષણ કેવી રીતે થાય. એટલે અહીંયા એવી રીતે કામની ઉપયોગી પદાર્થોનું જરૂરી હોય એ માત્રામાં શોષણ થાય છે, બધાયનું નહીં, ઉપયોગી પદાર્થનું. અને ઉપયોગી પદાર્થ પણ બધાયની જરૂરી માત્રામાં શોષાય છે. એટલે અમુક પદાર્થો અમુક માત્રામાં શોષાય એટલે એમાં પસંદગી આવી, તેને કહેવાય અભિશોષણ. તો શોષણની જે ક્રિયા છે એના માટે આપણે ના પીએ, અમુક ઘટકો છે એ નિષ્ક્રિય શોષણથી શોષાય, અમુક ઘટકો છે એ સક્રિય શોષણથી શોષાય, અને અમુક ઘટકો છે એ સાનુકૂલિત શોષણથી શોષાય. અને આપણને ખબર છે શોષણની કે વહનની ક્રિયામાં એક અશુદ્ધની ક્રિયા પણ આવે છે, અશુદ્ધિની ક્રિયા છે એ પાણી વડે લાગુ પડે. પાણી અને પાણીમાં દ્રાવ્ય જે ઘટકો છે એનું વહન અશુદ્ધિ અથવા ઓસ્મોસિસ દ્વારા થાય.
આ સુધી વિશે આપણે અગાઉ 11 પાઠમાં વિગતે જોયું છે, તમને ખ્યાલ છે, તમે લોકો એની ટેસ્ટ પણ આપી ચૂક્યા હશો, વાંચીન તૈયાર કરી નાખ્યો છે, એટલે આપણે એના વિશે વધારે પર વાત કરતા નથી. પણ આશ્રય દ્વારા વાણી નુકસાન થાય, અમુક જે ધ્વનિ અમુક એમિનો એસિડ થોડો ગ્લુકોઝ એનું વહન નિષ્ક્રિય શોષણથી થાય. જ્યારે અમુક એમિનો એસિડ આપણને ખબર છે એમિનો 20 પ્રકારના છે, એમાંથી અમુક શોષાય નિષ્ક્રિય વહનથી, અમુક શોષાય સક્રિય વહનથી, અને મોટા ભાગનો ગ્લુકોઝ એ સક્રિય વહનથી શોષાય છે. આ નિષ્ક્રિય વહન સક્રિય વહન પણ આપણે 11 પાઠમાં જોયું છે, અને આ ધોરણની અંદર આપણે 8મા પાઠમાં ઉષ્ણરસ પટલમાં સમજાવીએ, ઉષ્ણરસ પટલ દ્વારા સક્રિય વહન કેવી રીતે થાય, પ્રસરણ ઢાળની દિશામાં વહન થાય. નિષ્ક્રિય વહન એમાં એટીપી ના પણ શક્તિ ના વાપરે, પ્રસરણ ઢાળની વિરુદ્ધ વહન થાય એમાં શક્તિ એટીપી ના રૂપમાં વાપરે, એને કહેવાય સક્રિય વહન. અને જે વહન સક્રિયતાના ઢાળ પ્રમાણે સંકેન્દ્રણ ઢાળ પ્રમાણે થાય, પણ વાહકણો દ્વારા થાય, તો વાહકણો દ્વારા થતું જે વહન છે એને કહેવાય સાનુકૂલિત વહન. એનો અર્થ પણ આપણે કે 8મા પાઠમાં અને 11મા પાઠમાં સમજાવ્યું છે વિગતવાર, કે એ લેક્ચર તમે ફરી એક વાર જોઈ નાખજો. ત્યાં લેક્ચર આપણે સ્કૂલની સાઇટ ઉપર યુટ્યુબમાં અવેલેબલ છે, થોડું વાંચી પણ શકો તમે ટેક્સ્ટ બુકમાંથી, કે વાહક અણુ દ્વારા થતું વહન એટલે શું, કેરિયર મોલેક્યુલ અથવા વાહક અણુ દ્વારા થતું વહન. એ પ્રસરણ ઢાળ સમ જ છે, પ્રસરણ ઢાળ સમ આપવા જતાં એની અંદર પસંદગી આવે, એટલે કહેવાય સાનુકૂલિત વહન. અને જે લિપિડ છે એ લિપિડનું શોષણ છે પાછું અલગ પ્રકાર થાય, એ શોષણ પાછું આ પ્રકારે થશે નહીં. લિપિડ છે એકદમ ઘટ્ટ હોય ઘગડા જેવું, એટલે જે લિપિડમાં ખાસ તો આપણે હમણાં વાત કરી હતી એમ એનું પાચન થતાં ફેટી એસિડ હોય, તો ધિયારનું ઉદ્યોગ અને ઘટ્ટ પ્રવાહી એ પેલા નાના નાના કણોમાં ફેરવાય. સીધું આનું શોષણ છે એ રુધિરમાં ના થાય, આ બધાનું શોષણ છે ચાર ઘટકોનું શોષણ એ સીધું રુધિરમાં થાય. રુધિરમાં સીધું શોષણ થાય. આ ફેટી એસિડનું પ્રવાહી એકદમ ઘટ્ટ છે એટલે એનું શોષણ રુધિરમાં સીધું થઈ શકશે નહીં, એ પહેલાં નાના નાના કણોમાં ફેરવાય, એને કહેવાય મિસેલ, બહુવચનમાં મિસેલ, એટલે કે નાના કણો. અને નાના કણો ફેરવાનું કારણ જે પિત્તરસ તો ખોરાકમાં છે જ, પક્વ થતી સ્ત્રાવ પામેલો ખોરાકમાં ભરેલો પિત્તરસ, એના પિત્તક્ષારો પિત્તરંજકો એ ખોરાકમાં છે, તો એ પિત્તરસના કારણે આ ફેટી એસિડના મોટા કણો એ નાના નાના કણો ફેરવાય, એને મિસેલ્સ તરીકે ઓળખે છે. અને એના પછી એ હજુ વધારે નાના કણો ફેરવાય, એને કહેવાય કાયલો માઇક્રોન, આ વધુ નાના અથવા ચરબીના ફેટીના પચાયા ચરબીના મતલબ ફેટીના સૂક્ષ્મ કણો છે. અને હવે અચાનક એ લસિકા વાહિનીમાં શોષાય, અને લસિકા વાહિની શોષાય પછી હવે એ રુધિરમાં રુધિરવાહિનીમાં રુધિરમાં છે, એટલે અચરી ચરબી એ ઘટતો હોવાથી એનું શોષણ સીધું રુધિરમાં નહીં થાય પણ ઇનડાયરેક્ટ શોષણ થાય. પહેલાં એ આવી રીતે નાના કણો ફેરવાય, અને પછી પણ નાના કણો ફેરવાય પછી પણ સીધું રુધિરમાં શોષણ શક્ય નથી, તો પહેલાં લસિકામાં જાય. લસિકા એ લસિકા વાહિની એ લસિકાનું વહન કરતી વાહિની એ હવે લસિકા રુધિરમાં ઠલવાય, લસિકા વાહિની દ્વારા એની જોડે આ કાયલો માઇક્રોનના રૂપમાં પચેલી ચરબીના સૂક્ષ્મ કણો પણ ઠલવાય, એમ એ રુધિરમાં પડે. તો આવી રીતે પચેલા લગભગ બધા જ ઘટકો એ રુધિરમાં ભરે છે એવું કહેવાય. એ સિવાય એક્ઝેક્ટ શરીરમાં પાચન તંત્રમાં કઈ જગ્યાએ કયા પદાર્થનું શોષણ થાય એમાં અનેક ટેબલ આપેલું છે,
એ ટેબલની વાત કરીએ તો આપણને એવું આપ્યું છે કે જે ખાસ તો પચેલા ખોરાકનું શોષણ માં એક તો આપણને મુખ આપ્યું છે, મુખ ગુવા, પછી જઠર, પછી નાનું આંતરડું, અને પછી મોટું આંતરડું. તો અમુક પદાર્થ એવા હોય જેનું શોષણ મોઢામાંથી શરૂ થઈ જાય, અમુક પદાર્થનું શોષણ, જેમ કે અમુક દવા પાણી, આ બધા શોષણ છે એ મોઢામાંથી તે થવા માંડે છે. તમે જુઓ જેને હૃદય રોગનો હમણો આવ્યો હોય એ અમુક દવા મોઢામાં મૂકે તો શોષણ મોઢામાં આવે તો રુધિર કેશિકાના રુધિરમાં થવા માંડે. અમુક વસ્તુનું શોષણ તો મુખ ગુહામાં થાય, અમુક વસ્તુનું શોષણ છે જઠરમાં થાય, જેમ કે પાણી, અમુક માત્રામાં ગ્લુકોઝ એટલે કે અમુક શર્કરા, પછી આલ્કોહોલ, આ બધાનું શોષણ છે એ જઠરમાં એટલે કે પેટમાં થાય. એના પછી જે નાનું આંતરડું છે એમાં હમણાં કીધે નાના આંતરડાનો છેલ્લો ભાગ જેને કહેવાય અભિસરણની ક્રિયા છે થઈ છે શેષાંતરમાં, નાના આંતરડાનો છેલ્લો ભાગ શેષાંતર, એમાં તો મોટા ભાગના પછેલા ઘટકોનું શોષણ થાય, એટલે કે આપણને લાંબરી ટાંકી જ્યાં લખ્યું છે તે ફેટી એસિડ, પછી એમિનો એસિડ, પછી ગ્લુકોઝ, પછી ફ્રુક્ટોઝ, ફ્રુક્ટોઝ નહીં પણ ગ્લુકોઝ ને ફ્રુક્ટોઝ, પછી લેક્ટોઝ કે ગેલેક્ટોઝ, એ બધા શોષણ છે અથવા તો બધા જ મોનોમર, મને બોલી ગયો બધાને કહેવાય મોનોમર, એ બધા શોષણ છે એ નાના આંતરડામાં થતું હોય છે. અને છેલ્લે ખોરાક પછી શેષાંતરમાં શોષાયા પછી એ મુખ્ય મોટાભાગનો પચેલો ખોરાક શોષાઈ જાય, પછી એવો કેટલો ખોરાક જે પચ્યો હોય પણ શોષાવામાં સમય ના મળે હોય, અને એવો કેટલો ખોરાક જે પચ્યો જ ન હોય, તો પચેલો પણ નહીં શોષાયેલો, પચેલો પણ નહીં શોષાયેલો, અને અપચેલો કે નહીં પચેલો ખોરાક હવે મોટા આંતરડામાં જાય. તો ત્યાં મુખ્યત્વે પાણી અને ક્ષાર શોષણ થાય, અમુક વિટામિનનું પણ ત્યાં શોષણ છે થાય, પાણી ખાવાનો વિટામિન. અને છેલ્લે પછી જે મણાશય આવે એમાં તો ફક્ત ક્ષાર અને પાણી જ તે શોષાય, ક્ષાર અને પાણી. એટલે હવે પ્રવાહી અને આલ્કલીય એવો એક ખોરાક છે એમાં છેલ્લે છેલ્લે ક્ષાર પાણી પણ શોષાવા માંડે, એટલે હવે પ્રવાહીમાંથી ક્ષાર પાણી શોષાય લગભગ અર્ધઘન સ્વરૂપમાં આવી જાય. એને આપણે મળ કહીએ છીએ, અર્ધઘન સ્વરૂપનો એ મળાશયમાં સંભળાયેલો ભાગ એને આપણે મળ કહીએ છીએ. જ્યારે મળાશય નામની કોથળી એ પ્રવાહી આવતા આવતા ક્ષાર પાણી શોષાતા જાય એને અર્ધઘન સ્વરૂપમાં ફેરવાય, એ પૂરેપૂરો મળાશય ભરાઈ જાય, એ દિવાળ મોટી તણાય ખેંચાય, એટલે એમાં રહેલી ચેતા મારફતે નગર સંદેશા મળે કે આપણે હવે કુદરતી હાજરે જવાનો સમય થઈ ગયો છે, કુદરતી ક્રિયા કરવાનો સમય થઈ ગયો છે. આપણે સમજાટ લાગે પૈસા લાગે ખબર પણ ત્રણે કે મૂત્રાશય મહાશની કોથળી ત્રણેય તેની ચેતાઓ મગજને સંદેશાઓ આપે. આખા પાચન તંત્રમાં આ એક મણાશય એવું અવયવ છે કે જેની અંદર પરિસંકોચનની ક્રિયા ના થાય. આપણે ક્યારનાય જ્યારે આપણે પાચન તંત્ર શરૂ કર્યું છે ત્યારથી એવું કહેતા રહીએ છીએ એની અંદર તાલબદ્ધ સંકોચન વિતરણની ક્રિયા થાય, તાલબદ્ધ સંકોચન વિતરણની ક્રિયા કે જે મુખ દ્વારથી શરૂ કરી કંઠનળી અન્નળ થ્રુ લઈ શરૂ કર્યું છે મોટા આંતરડું થાય, પણ આ મણાશયમાં તાલબદ્ધ સંકોચન વિતરણ ના થાય, એનું સંકોચન વિતરણ અનિયમિત થાય, જેને કારણે સતત મળનો નિકાલ થયો રાખે નહીં. જો આખા પાચન માર્ગની જેમ મણાશય પણ તાલબદ્ધ સંકોચન વિતરણ કરી રાખે તો મળનો પણ સતત નિકાલ પામે રાખે, શ્વાસ ઉચ્છવાસની જે સતત હવાની આપણે થયા રાખે એ મળનો પણ નિકાલ થયા રાખે. એ ઇમ્પ્રેક્ટિકલ છે, વારંવાર મળવાર ખુલબંધ થવાના કારણે હવામાં આવેલા રોગકારક દ્વારા અંદરની બાજુએ પાચન માર્ગમાં રોગ થવાની ચેપ લાગવાની શક્યતા વધી જાય. એટલે કુદરતે સમજીને છેલ્લો પાચન તંત્રનો ભાગ મળાશય અહીં દિવાલમાં
અનિયમિત સંકોચન વિતરણની ક્રિયા થાય એ વ્યવસ્થા કરી છે. જ્યારે મળાશય ભરાય પ્રણાય ત્યારે તેનું સંકોચન થાય અને મળનો ત્યાગ તેને કહેવાય મળોત્સર્જન. તો જ્યારથી આપણે મોઢામાં ખોરાક મૂકીએ ત્યારથી લઈ અને મળોત્સર્જન થાય ત્યાં સુધી ક્યાં ખોરાકનું શું થાય ત્યાં સમગ્ર ભૌતિક અને રાસાયણિક પાચનની ક્રિયા અહીંયા આપણે પૂરી કરી. હવે એની અંદર છેલ્લે આવશે કેટલાક પાચન તંત્રમાં લગતા રોગો, એ આ બાકી રહે છે. થોડી આપણા શોષણની વાતોને એક ટાઈમ રિપીટ કરી એ રોગોની વાત કરશું. એના પછી 17મો પાઠ નવતંત્ર છે, શ્વસન તંત્ર, એની આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. અહીંયા આપણે અટકશું. એવા તમે દર વખતે જ્યાં નોંધપણ નોંધી લો, સમજીને તમારી ભાષામાં નોંધ બનાવો, યાદ રાખવા સમજવા પ્રયત્ન કરો. અને આપણે નેક્સ્ટ લેક્ચરમાં થોડી આ વાત રિપીટ કરી અને આતંકના લગતા રોગો છે, કમળો અથવા તો કમળોની સોરી પણ કોલેરા અથવા તો ઝાડા મળ ઉલટી અથવા તો ઉપકા આવવા, ચાંદા પડવા પેટમાં, એ બધા રોગો છે એની થોડી આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. અહીંયા આપણે અટકીશું.